हेलो फ्रेंड, हूँ एमएस पटेल, एसडब्ल्यूआई स्कूल डीसा। मित्रों, आपणे सॉलिड स्टेट चेप्टर भणी रह्या छे। त्रण लेक्चर पूरा थया छे, हवे लेक्चर चार। मित्रों, लेक्चर चार में आपणे क्लोज पेर गोठवणी भणीशुं। क्लोज पेर गोठवणी। मित्रों, आ क्लोज पेर गोठवणी कोने कहेवाय? परमाणु ने एक गोला तरीके कल्पी अने आ सरखा कदना गोलाओं ने एक डब्बा में भरी तो डब्बा में गोलाओं की जुदी जुदी त्रिपरिमाणीय गोठवणी थाय छे। आ गोठवणी ने क्लोज पेक गोठवणी कहे छे। तो आपणे क्लोज पेक गोठवणी कोने कहीशुं? भाई, परमाणु ने गोला तरीके कल्पवामां आवे तो सरखा कदना गोळाओने एक डब्बामां भरी डब्बाने हलावता गोळाओनी जुदी जुदी त्रिपरिमाणीय गोठवणी थाय छे। आ गोठवणी ने क्लोज पेक गोठवणी कहे छे। मित्रों, क्लोज पेक गोठवणी त्रण प्रकारनी छे। एक परिमाणीय क्लोज पेक गोठवणी, क्लोज पेक गोठवणी, द्विपरिमाणीय क्लोज पेक गोठवणी अने त्रण त्रिपरिमाणीय क्लोज पेक गोठवणी। तो मित्रों, परमाणु ने एक गोला तरीके कल्पिए, आ गोळाओने एक डब्बामां भरवामां आवे तो डब्बामां गोळाओनी जुदी जुदी त्रिपरिमाणीय गोठवणी थाय छे। आ गोठवणी ने क्लोज पेक गोठवणी कहे छे। क्लोज पेक गोठवणी त्रण प्रकारनी छे। एक परिमाणीय क्लोज पेक गोठवणी, द्विपरिमाणीय क्लोज पेक गोठवणी અને ત્રિપરિમાણીય ક્લોઝ પેક ગોઠવણી। આપણે પહેલા એક પરિમાણીય ક્લોઝ પેક ગોઠવણી ભણીએ। એક પરિમાણીય ક્લોઝ પેક ગોઠવણી, તો એક સરખા કદના ગોળાઓ એક જ હરોળમાં ગોઠવાયેલા હોય, એક સરખા કદના ગોળા એક જ હરોળમાં एक बीजा ने अड़की ने गोठवायेला हो तो आ गोठवणी ने एक परिमाणीय क्लोज पेक गोठवणी कहे छे। आ गोठवणी में प्रत्येक गोळो बे गोळाना संपर्क में होय छे, आथी तेनो सवर्ग आंक बे छे। ए सवर्ग आंक कोने कहेवाय? तो कोई पण गोळानी आसपास नजीकमां नजीक गोठवायेला अन्य गोळाओनी संख्याने सवर्ग आंक कहे छे। तो आमां कोई पण गोळो लो तो ए गोळाना संपर्कमां केटला गोळाओ छे? भाई, बे। माटे तेनो सवर्ग आंक बे छे। तो जो फरीथी एक वार, एक परिमाणीय क्लोज पेक गोठवणी। आ गोठवणीमां सरखा कदना गोळाओ एक ज हरोळमां गोठवायेला छे। आ गोठवणीमां प्रत्येक गोळो बे गोळाना संपर्कमां छे, आथी तेनो सवर्ग आंक बे छे। સવર્ગાંક કોને કહીશું? તો કોઈ પણ ગોળાની આસપાસ નજીકમાં નજીક ગોઠવાયેલા અન્ય ગોળાઓની સંખ્યાને સવર્ગાંક કહે છે। તો અહીંયા એક પરિમાણીય ક્લોઝ પેક ગોઠવણીની વાત પૂરી કરીએ। હવે પણ આપણે દ્વિપરિમાણ ક્લોઝ પેક ગોઠવણી,
परिमाण क्लोज पैक गोठवणी। मित्रों द्विपरिमाण क्लोज पैक गोठवणी में एक सरखा कदना गोळाओनी हरोळनी थप्पीओ मारवामां आवे छे। आ गोठवणी बे प्रकारनी छे, द्विपरिमाण क्लोज पैक गोठवणी बे प्रकारनी छे। एक चौरस द्विपरिमाण क्लोज पैक गोठवणी, हेक्सागोनल द्विपरिमाण क्लोज पैक गोठवणी। तो चौरस द्विपरिमाण क्लोज पैक गोठवणी कोने कहीशुं? तो एक सरखा कदना गोळाओनी हरोळ ऊपर बीजी हरोळ अने बीजी हरोळ ऊपर तीजी हरोळ तेनी जेम ज गोठवायेली होय तो आ गोठवणी ने चौरस द्विपरिमाण क्लोज पैक गोठवणी कहे छे। के भाई एक परिमाण क्लोज पैक नी प्रथम हरोळ, एना ऊपर सेम बीजी हरोळ, एना ऊपर सेम तीजी हरोळ तेनी जेम ज गोठवायेली होय तो आ गोठवणी ने चौरस द्विपरिमाण क्लोज पैक गोठवणी कहे छे। आ गोठवणी में प्रथम हरोळ ए, बीजी हरोळ बी, पर बीजी हरोळ बी एना जेवी छे माटे ए, तीजी हरोळ पण ए। आथी आ गोठवणी ए ए ए प्रकारनी भात रचे छे। आ गोठवणी में प्रत्येक गोळो एक बे त्रण अने चार, चार गोळाना संपर्कमां छे। आथी सवर्ग आम चार छे। आ गोठवणीमां खाली अवकाश वधु अने पेकिंग क्षमता ओछी छे। खाली अवकाश वधु अने पेकिंग क्षमता ओछी छे। चलो हेक्सागोनल द्विपरिमाण क्लोज पैक गोठवणी। तो आ गोठवणी में प्रथम हरोळ ऊपर एक परिमाणनी प्रथम हरोळ ऊपर बीजी हरोळ सहज खसीने गोठवायेली होय छे। ज्यारे तीजी हरोळ प्रथम हरोळनी जेम गोठवायेली होय छे। आथी प्रथम हरोळने आपणे ए कहीए, बीजी हरोळ सहज ખસેલી છે એટલે બી કહીએ, અને ત્રીજી પાછી એ જેવી જ છે તો એ કહીએ। તેથી આ ગોઠવણી એબી એબી પ્રકારની ભાત રચે છે। આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ ગોળાના સંપર્કમાં છે। આથી સવર્ગ આમ છ। આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો છ ગોળાના સંપર્કમાં છે માટે સવર્ગાંક છ છે। આ ગોઠવણીમાં ખાલી અવકાશ ઓછો અને પેકિંગ ક્ષમતા વધુ છે। ખાલી અવકાશ ઓછો અને પેકિંગ ક્ષમતા વધુ છે। તો ચલો ફરીથી એક વાર, ચોરસ દ્વિપરિમાણ ક્લોઝ પેક ગોઠવણી, હેક્ઝાગોનલ દ્વિપરિમાણ ક્લોઝ પેક ગોઠવણી, ફરીથી એક પરિમાણ ક્લોઝ પેક ગોઠવણીમાં એક સરખા કદના ગોળાઓ એક જ હરોળમાં ગોઠવાયેલા હોય। હવે એક પરિમાણની થપ્પી મારવામાં આવે તો એ દ્વિપરિમાણ બને। દ્વિપરિમાણ ક્લોઝ પેકના બે પ્રકાર, ચોરસ દ્વિપરિમાણ, હેક્ઝાગોનલ દ્વિપરિમાણ। ચોરસ દ્વિપરિમાણમાં પ્રથમ હરોળ ઉપર બીજી હરોળ અને બીજી હરોળ ઉપર ત્રીજી હરોળ તેની જેમ જ ગોઠવાયેલી હોય। આથી આ ગોઠવણી એ એ એ પ્રકારની ભાત રચે।
આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો ચાર ગોળાના સંપર્કમાં હોય. આથી સવર્ગાંક ચાર છે. આ ગોઠવણીમાં ખાલી અવકાશ વધુ અને પેકિંગ ક્ષમતા ઓછી છે. જ્યારે હેક્ઝાગોનલ દ્વિપરિમાણમાં પ્રથમ હરોળ ઉપર બીજી હરોળ સહેજ ખસીને ગોઠવાયેલી હોય છે, આથી અને ત્રીજી હરોળ તેની જેમ જ ગોઠવાયેલી હોય, આથી એબી એબી પ્રકારની ભાત રચે છે. આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો છ ગોળાના સંપર્કમાં છે. સવર્ગાંક છ છે. ખાલી અવકાશ ઓછો છે. પેકિંગ ક્ષમતા વધુ છે. હવે લઈએ ત્રિપરિમાણ ક્લોઝ પેક ગોઠવણી. ત્રિપરિમાણીય ક્લોઝ પેક ગોઠવણી. મિત્રો, આપણે એક પરિમાણ હરોળની થપ્પી મારી તો દ્વિપરિમાણ બન્યું. હવે દ્વિપરિમાણની થપ્પી મારવામાં આવે તો એ ત્રિપરિમાણ બન્યું. તો દ્વિપરિમાણ ક્લોઝ પેકની થપ્પી મારતા ત્રિપરિમાણ ક્લોઝ પેક બને છે. ત્રિપરિમાણ ક્લોઝ પેક બે પ્રકારની છે. ચોરસ દ્વિપરિમાણ ત્રિપરિમાણની રચના. હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. ચલો, ચોરસ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. ચોરસ દ્વિપરિમાણના પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર અને બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર તેની જેમ જ ગોઠવાયેલું હોય છે. આથી આ ગોઠવણી એ એ એ પ્રકારની ભાત રચે છે. ભાઈ, એ આ સંગન છે. ચલો, એમાં ગોળાઓ ગોઠવ્યા. હવે આના ઉપર બીજા સ્તર ગોઠવીએ, આના ઉપર ત્રીજું સ્તર ગોઠવીએ, આના ઉપર ચોથું સ્તર ગોઠવીએ, ગોઠવણીમાં ચોરસ દ્વિપરિમાણના પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર અને બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર તેની જેમ જ ગોઠવાયેલું હોય છે. પ્રથમ સ્તર પર બીજું સ્તર અને બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર તેની જેમ જ ગોઠવાયેલ હોય છે. માટે આ ગોઠવણી એ એ એ પ્રકારની વાત રચે છે. આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો પોતાના સ્તરના ચાર, ઉપરના સ્તરનો એક અને નીચેના સ્તરનો એક એમ છ ગોળાના સંપર્કમાં છે. માટે સવર્ગ આમ છ. આ ગોઠવણી આદિમ એકમ કોષ રચે છે. આદિમ એકમ કોષ રચે છે. આ ગોઠવણીને એસસીપી સિમ્પલ ક્યુબિક ક્લોઝ પેક રચના અથવા સાદી ઘન રચના કહે છે. સાદી ઘન રચના કહે છે. હવે ભણીએ મિત્રો હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. તો ફરીથી એકવાર, ત્રિપરિમાણ ક્લોઝ પેક ગોઠવણી કોને કહેવાય? તો દ્વિપરિમાણથી દ્વિપરિમાણ સ્તરની થપ્પીઓ વાગી તો ત્રિપરિમાણ બને. ત્રિપરિમાણ બે પ્રકારના હોય. ચોરસ દ્વિપરિમાણથી ત્રિપરિમાણ, હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણ. પહેલા ભણીએ આપણે ચોરસ દ્વિપરિમાણથી ત્રિપરિમાણ. તો ચોરસ દ્વિપરિમાણના પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર, બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર તેની જેમ જ ગોઠવાયેલું હોય. આ ગોઠવણી એ એ પ્રકારની ભાત રચે. આ ગોઠવણીમાં સવર્ગાંક છ હોય.
આ ગોઠવણી આદિમેકમ કોષ રચે, આ ગોઠવણીને એસસીપી ગોઠવણી પણ કહે છે. હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. તો હવે ભણીએ મિત્રો હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. જોરદાર કોન્સેપ્ટ મિત્રો, અને સૌથી અઘરી, કારણ કે આમાં ભૂમિતિ બરાબર મગજમાં સેટ થવી જોઈએ. જોજો, હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના. હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના બહુ બહુ અઘરી છે, બહુ ડિફિકલ્ટ છે. એટલે આપણે પહેલા પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર ગોઠવીએ, એટલે કેવી રચના બને ચેક કરીએ. તો જુઓ, હેક્ઝાગોનલ દ્વિપરિમાણના હેક્ઝાગોનલ દ્વિપરિમાણના પ્રથમ સ્તર પર બીજું સ્તર ગોઠવતા, હેક્ઝાગોનલ દ્વિપરિમાણના પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર ગોઠવતા બે પ્રકારના છિદ્ર રચાય છે. બે પ્રકારના છિદ્ર રચાય. એક છે ટી છિદ્ર અને બે ઓ છિદ્ર. ભાઈ, ટી છિદ્ર TH ટેટ્રાહોન, ટેટ્રાહેડ્રલ હોલ, ઓ ઓક્ટાહેડ્રલ હોલ. એનો મતલબ એ થયો કે ચતુષ્ફલકીય છિદ્ર, અષ્ટફલકીય છિદ્ર. મિત્રો, આ ટી છિદ્ર કેવી રીતે બને? તો આપણે પહેલા પરફેક્ટલી ભૂમિતિ બરાબર સમજીએ. ભાઈ, આ હેક્ઝાગોનલનું એક પ્રથમ સ્તર છે, ચલો આના ઉપર હવે બીજું સ્તર ગોઠવીએ. તો બીજું સ્તર ગોઠવો, તો એક અહીંયા ગોળો ગોઠવા, અહીંયા ગોઠવા, હવે આ બેની જગ્યામાં વચ્ચે આવો ગોળો, તો જુઓ મિત્રો, અહીંયા બે પ્રકારના છિદ્રો કેવી રીતે રચાયા? તો એક આ છિદ્રો જ્યાં છ ગોળા ભેગા થાય છે એ રહે, અને આ છિદ્રો જ્યાં ચાર ગોળા ભેગા થાય છે. તો આ બધા ટી છિદ્રો છે, અને આ કયા છે? ઓ છિદ્રો. તો કે ટી છિદ્ર કોને કહેવાય? ટી છિદ્ર પ્રથમ સ્તરના ત્રણ ગોળા, પ્રથમ સ્તરના ત્રણ ગોળા અને બીજા સ્તરનો એક ગોળો, એમ ચાર ગોળાથી બનતી છિદ્ર રચનાને, બનતી છિદ્ર રચનાને ટી છિદ્ર કહે છે. તો આ થઈ ગયું ભાઈ ટી છિદ્ર. ચાર ગોળાથી બનતી છિદ્ર રચના એટલે શું ભાઈ? ટી છિદ્ર. અને ટી છિદ્ર કેમ કીધું? તો ચાર ગોળાઓના કેન્દ્રોને જોડવાથી ચતુષ્ફલકીય રચના બને છે, માટે તેને ટી છિદ્ર કહે છે. ભાઈ, ઓ છિદ્ર પ્રથમ સ્તરના ત્રણ ગોળા અને બીજા સ્તરના ત્રણ ગોળા, એમ છ ગોળાથી બનતી છિદ્ર રચનાને ઓ છિદ્ર કહે છે. એટલે ઓ છિદ્રમાં છ ગોળાઓથી રચાય છે, કે પહેલા સ્તરના ત્રણ, એના ઉપર બીજા સ્તરના ત્રણ, એમ છ ગોળાથી બનતી છિદ્ર રચનાને ઓ છિદ્ર કહે છે. આ પ્રથમ સ્તરના ત્રણ ગોળા ગોઠવા, તો આવી રચના બને, એના ઉપર બીજા ત્રણ, તો આ છિદ્ર રચના કઈ બની ગઈ?
परमाणु संख्या एन हो तो पी छिद्र 2n અને ઓ છિદ્ર n થાય છે. જોરદાર કોન્સેપ્ટ કે હર હંમેશ માટે પરમાણુની સંખ્યા જેટલી હોય એટલી ઓ છિદ્રની સંખ્યા હોય અને ટી છિદ્રોની સંખ્યા પરમાણુની સંખ્યા કરતા બમણી હોય. તો જુઓ મિત્રો, હેક્ઝાગોનલ દ્વિપરિમાણના પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર ગોઠવતા બે છિદ્રો રચાયા, એક ટી ઓ PO, PO, PO. એટલે ટી છિદ્ર અને ઓ છિદ્ર. ભાઈ ટી છિદ્ર કોને કહેવાય? તો પ્રથમ સ્તરના ત્રણ ગોળા, બીજા સ્તરનો એક ગોળો, અથવા પ્રથમ સ્તરનો એક ગોળો, બીજા સ્તરના ત્રણ ગોળા, એમ ચાર ગોળાની બનતી છિદ્ર રચનાને ટી છિદ્ર કહે છે. ટી છિદ્ર કેમ કીધું? તો ચાર ગોળાના કેન્દ્રોને જોડવાથી ચતુષ્ફલકીય રચના બને છે, માટે તેને ચતુષ્ફલકીય છિદ્ર કહે છે. અષ્ટફલકીય છિદ્ર, પ્રથમ સ્તરના ત્રણ ગોળા, બીજા સ્તરના ત્રણ ગોળા, એમ છ ગોળાથી બનતી છિદ્ર રચનાને ઓ છિદ્ર કહે છે. ઓ છિદ્ર કેમ કીધું? તો છ ગોળાના કેન્દ્રોને જોડવાથી અષ્ટફલકીય રચના બને છે, માટે તેને ઓ છિદ્ર કહે છે. જો પરમાણુની સંખ્યા એન હોય તો ટી છિદ્રોની સંખ્યા ટુ એન થાય અને ઓ છિદ્રની સંખ્યા એન થાય છે. મિત્રો, હવે આપણે હેક્ઝાગોનલ દ્વિપરિમાણના બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવવામાં આવે તો શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે ચેક કરીએ. હેક્ઝાગોનલ દ્વિપરિમાણના બીજા સ્તર પર ત્રીજું સ્તર ગોઠવતા. મિત્રો પરફેક્ટલી અહીંયા ધ્યાન આપજો, હેક્ઝાગોનલ દ્વિપરિમાણના બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવતા. તો હેક્ઝાગોનલ દ્વિપરિમાણના બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવવામાં આવે તો બે શક્યતા રહેલી છે, કેસ વન અને કેસ ટુ. પહેલો કેસ લઈએ, હેક્ઝાગોનલ દ્વિપરિમાણના બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવતા ત્રીજા સ્તરના ગોળા ટી છિદ્રને ઢાંકે. જોજો જરા, બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવતા ત્રીજા સ્તરના ગોળા ટી છિદ્રને ઢાંકે તો ત્રીજું સ્તર પ્રથમ સ્તર જેવું જ બને છે. જુઓ ભાઈ, ત્રીજા સ્તરના ગોળા ટી છિદ્રોને ઢાંકે તો ત્રીજું સ્તર પ્રથમ સ્તર જેવું જ બને છે. આથી આ ગોઠવણી એબી એબી પ્રકારની ભાત રચે છે. આ ગોઠવણીને એક્સસીપી ગોઠવણી કહે છે, હેક્ઝાગોનલ ક્યુબિક ક્લોઝ પેક રચના કહે છે. આ ગોઠવણીમાં આ હેક્ઝાગોનલનું એક સ્તર છે, એના ઉપર એક, એના નીચે એક, પણ આ પહેલું સ્તર એ, બીજું સ્તર બી, ત્રીજું સ્તર એ. તો જુઓ, આથી એબી એબી પ્રકારની વાત રચાય. આ ગોઠવણીમાં પ્રત્યેક ગોળો પોતાના સ્તરના ત્રણ, ઉપરના સ્તરના ત્રણ, પોતાના સ્તરના છ, ઉપરના સ્તરના ત્રણ, નીચેના સ્તરના ત્રણ, એમ કુલ 12 ગોળાના સંપર્કમાં છે, માટે સવર્ગ આંક 12 છે. આ ગોઠવણી ZN, MG, જેવી 14 પ્રકારની ધાતુઓમાં જોવા મળે છે. આ ગોઠવણી
फलक केंद्रित एकम कोष रचे छे। एकम कोष रचे छे। तेनी पैकिंग क्षमता 74%। चलो भाई सेम केस बे सेम आनी साथे सरखावनी तफावत रूप में लई बीजा स्तर ऊपर त्रीजु स्तर गोठवता तीजा स्तर ना गोलाओ ओ शीघ्र ने ढांके। आ कोने ढांकता था भाई टी शीघ्र ने। अबे कोने ढांके ओ शीघ्र ने। बीजा स्तर ऊपर त्रीजु स्तर गोठवता त्रीजा स्तर ना गोला ओ सिद्र ने ढांके तो त्रीजु स्तर प्रथम स्तर जेवुज बने छे। माटे आ गोठवणी तीजु स्तर प्रथम स्तर जेवु बनतु नथी। तीजा स्तर ना गोळाओ जो टी छिद्र ने ढांके तो तीजु स्तर प्रथम स्तर जेवु बने पर जो ओ छिद्र ने ढांके तो तीजु स्तर प्रथम स्तर जेवु बनतु नथी। माटे आ गोठवणी एबीसी प्रकारनी भात रचे छे। एबीसी प्रकारनी भात रचे छे। आ गोठवणी ने एफसीसी अथवा सीसीपी गोठवणी कहे छे। आ गोठवणी चलो बे आ त्रण चलो आ प्रथम स्तर ए बीजू बी और तीजु स्तर सी ए प्रथम स्तर जेवु नथी। आची आ गोठवणी एबीसी एबीसी प्रकारनी भात रचे छे। मित्रों आ गोठवणी में पण सवर्ग आंक 12 छे। एजी एयू जेवी धातु में आ प्रकारनी गोठवणी जोवा मळे छे। आ गोठवणी फलक केंद्रित एकम कोष रचे छे। आ गोठवणीनी पैकिंग क्षमता 74% छे। तो मित्रों क्लोस्पेक गोठवणीमां फरीथी एक वार पहला एक परिमाण तो एक सरखा कदना गोळाओ एक ज हरोळमां गोठवाय तो एक परिमाण। एक परिमाणनो सवर्गांक 2 होय। एक परिमाणनी थप्पी मारवामां आवे तो द्विपरिमाण। द्विपरिमाण 2 प्रकारनी होय चौरस द्विपरिमाण हेक्सागोनल द्विपरिमाण। द्विपरिमाणनी थप्पी मारवामां आवे तो त्रिपरिमाण। त्रिपरिमाण 2 प्रकारे बने चौरस द्विपरिमाण थी त्रिपरिमाण हेक्सागोनल द्विपरिमाण थी त्रिपरिमाण। चौरस द्विपरिमाण थी त्रिपरिमाण बने तो प्रथम स्तर ऊपर बीजु स्तर तेनी जेम ज गोठवाय ए एक प्रकारनी भात रचे। आदिम एकम कोष बने। आ गोठवणीमां प्रत्येक गोळो 4 પોતાના સ્તરના 4 ઉપર એક નીચે એક 6 ગોળાના સંપર્કમાં હોય સવર્ગાંક 6 હોય। આ ગોઠવણી આદિમ એકમ કોષની રચના કરે। આ ગોઠવણીને એસસીપી ગોઠવણી કહેવાય। ત્યારબાદ હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણની રચના તો હેક્ઝાગોનલ દ્વિપરિમાણથી ત્રિપરિમાણમાં બહુ ડિફિકલ્ટ છે એટલા માટે એના 2 ભાગ પાડ્યા। કભી પહેલા પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર ગોઠવો તો શું થાય તો પ્રથમ સ્તર ઉપર બીજું સ્તર ગોઠવો તો 2 પ્રકારના છિદ્રો રચે ટી છિદ્ર ઓ છિદ્ર। ટી છિદ્ર તો પ્રથમ સ્તરના 3 બીજા સ્તરનો 1 અથવા પ્રથમ સ્તરનો 1 બીજા સ્તરના 3 એમ 4 ગોળાથી બનતી છિદ્ર રચનાને ટી છિદ્ર કહેવાય। મિત્રો ટી છિદ્ર કેમ તો 4 ગોળાના કેન્દ્રોને જોડવાથી ચતુષ્ફલકીય રચના બને માટે તેને ટી છિદ્ર કહેવાય। ઓ છિદ્ર તો પ્રથમ સ્તરના 3 બીજા સ્તરના 3 એમ 6 ગોળાથી બનતી છિદ્ર રચનાનો ઓ છિદ્ર કહેવાય। ઓ છિદ્ર કેમ તો 6 ગોળાના કેન્દ્રોને જોડવાથી અષ્ટફલકીય રચના બને માટે અષ્ટફલકીય છિદ્ર કહેવાય। પરમાણુની સંખ્યા n ધારીએ તો t છિદ્રો હંમેશા 2n હોય o છિદ્રો n હોય। હવે બીજા સ્તર ઉપર ત્રીજું સ્તર ગોઠવો ત્યારે 2 કેસ શક્ય છે એક કેસ 1 કેસ 2। બે કેસ 1 માં શું થાય તો ત્રીજું સ્તર
तीजो स्तर जो टी छिद्रो ने ढाके तो तीजो स्तर प्रथम स्तर जेवज बने छे माटे एबी एबी प्रकार नी बात रचाय एक्सपी गोठवणी कहेवाय सवर्गांक 12 कहेवाय जडण एमजीजीवी धातु मां होय फलक केंद्रित रचना बने अने पेकिंग क्षमता 74% होय सेम पण तीजो स्तर कया गोळा ने कया छिद्रो ने ढाके भाई ओ छिद्रो ने तीजो स्तर ओ छिद्रो ने ढाके तो तीजो स्तर प्रथम स्तर जेवू बनतु नथी माटे एबीसी एबीसी प्रकार नी भात रचाय एफसीसी अथवा सीसीपी गोठवणी रचाय आ गोठवणी एफसीसी सीसीपी कहेवाय सवर्गांक 12 होय एजी एयू जेवी धातु मां आ प्रकार नी गोठवणी जोवा मळे फलक केंद्रित एकम कोष नी रचना थाय अने पेकिंग क्षमता 74% होय मित्रों आ साथे आपणे अहींया क्लोज पेक गोठवणी नी वार्ता कम्प्लीट पूरी करी लेवा तो आजनो लेक्चर 4 लेक्चर 4 आज आप कम्प्लीट पूरु करीए छे मित्रों सतत मेहनत करता रहेजो आनु पेम्फलेट तमारे जोईए तो मारा नंबर उपर फोन करी व्हाट्सएप करजो अथवा तो मने फोन करजो तो हुं व्हाट्सएप कर देश पेम्फलेट थी तमे व्यवस्थित लखी सकशो कारण के चालू में लखावानी कोई मजा आती नथी एटले तमार मटेरियल सिवाय मटेरियल साथे साथे जो लखो तो तमने मजा आवशे भणवानी अने सतत कंटिन्यूटी जाळवजो मारो वीडियो तमने गमे तो सब्सक्राइब करजो शक्य में वधुमां वधु शेर करजो जय हिंद जय भारत।